મારું નામ શેતા વૈભવ છે. મારું નામ પુરેચા રાધે છે. મારું નામ વળિયા કાર્તિક છે. જો મિત્રો, આજે અમે તમારી સમક્ષ આ ભૂકંપ સૂચક યંત્ર લઈ આવ્યા છીએ. જ્યારે આપણે ધરતી ધ્રુજે છે અને ત્યારે આપણને ભૂકંપ આવે છે, કેટલાય લોકોની જાન જાય છે, ત્યારે આ એક સેન્સર બનાવ્યું છે. જો ભૂકંપ આવે, ધરતી હલે એટલે આપણું એક સેન્સર દ્વારા હલશે અને એક મ્યુઝિક વાગશે જે આપણને એ સૂચવશે કે આપણે ઘરની બહાર નીકળી જવું અને આપણા જીવન, આપણું અમૂલ્ય જીવન આપણું બચી જશે. આ એક એવું સેન્સર આમાં ગોઠવેલું છે જેના દ્વારા આમાં એક લાલ લાઈટ થશે અને આપણે ઘરની બહાર નીકળી જવું. તો મિત્રો, આનું કનેક્શન આવી રીતે આપેલું છે. એક આપણે બોલ લેવાનો, ત્યાં તાર આપવાનો, એક આપણે ડાયરેક્ટ આની અંદર એક સેલ છે, એની અંદર આપણે ડાયરેક્ટ અહીંયા એક એનો પાવર આપવાનો, એક અહીંયા ચાપ ગોઠવવાની અને આ જ્યારે એક અહીંયા ગોઠવવાની. અને આ ઘરે આપણે બનાવી શકીએ છીએ, જેનાથી આપણી જાનનો ભય દૂર થાય છે. તમે પણ આવું બનાવજો. નમસ્તે.